जय गौ माता જોઈ શકાય છે મિત્રો રાધે રાધે ગૌશાળામાં અન્નક્ષેત્ર ચાલુ થઈ ગયું છે। કોઈપણ દાતાશ્રીને સેવા કરવાની અન્નક્ષેત્રમાં ભાગ લેવાની ઈચ્છા હોય રાધે રાધે ગૌશાળાનો સંપર્ક કરી શકાય છે। જોઈ શકાય છે લાડવા ગાંઠિયા ને ચણાનું શાક પ્રસાદ રૂપે આપેલ છે દાતાશ્રીના તરફથી આજ રોજ। જય ગૌ માતા જોઈ શકાય છે રાધે રાધે ગૌશાળામાં કોઈપણ દાતાશ્રીને सेवा करवानी इच्छा होय अन्न में भाग लेवानी पण इच्छा होय अमारो संपर्क करी सको छो। दररोज 80 થી 90 छोकराओ अहींया प्रसाद धरावे छे। कोईपण दाताश्री ने प्रसाद देवानी इच्छा होय अन्न देवानी इच्छा होय राधे राधे गौशाळानो संपर्क करी सको छो। जय गौ माता। हाँ लाडवा खाजो बूंदी गाठिया खाजो।